हेलो माय डियर स्टूडेंट्स, वेलकम बैक टू कतिरा क्लासेस। हूँ छू निशांत कतिरा अने आ वीडियो में आपणे मोस्ट आईएमपी सम शीखवाना छे अने ए सम छे रोकाणनी प्रवृत्तिना। आ वीडियो में आपणे उदाहरण शीखशू अने ए पण त्रण एक्जाम्पल्स 11 12 अने 13 टेक्स्टबुकना पण सम्स करशू रोकाणनी प्रवृत्तिना। पण नेक्स्ट वीडियो में टेक्स्टबुकना सम्स करता आ त्रण उदाहरण मोस्ट आईएमपी मने लागे छे अने घणी वखत पूछायेला पण छे एटले आपणे शीखवा जरूरी छे। चार मार्कनो सवाल छे। ओके, तो अगाउना वीडियो कामगीरीनी प्रवृत्तिना सम्स, हवे आपणे शीखीए रोकाणनी प्रवृत्तिना सम्स। हमणा तमने ऑप्शन मळवानुं छे अने नेक्स्ट एक्जाम में दर वर्षे पण कदाच मळशे ज, पण कामगीरीनी प्रवृत्तिना ऑप्शन में जो रोकाण अने नाणाकीय प्रवृत्तिनो सम होय तो ए करवानुं, कामगीरीनी प्रवृत्ति स्कीप करवानुं। पण एनो मतलब एम नथी के नहीं शीखवानुं। कदाच बन्ने सम्स कामगीरीनी प्रवृत्तिना पूछी नाखशे तो पछी करवुं ज पड़शे। तो अगाउना सम्स पण परफेक्ट रीते समझी लेजो, शीखी लेजो। अने आ वीडियो में आपणे रोकाणनी प्रवृत्तिना त्रण सम्स स्टार्ट करीए। सम नंबर 11 एकदम ईजी, एकदम स्मॉल सम, चार मार्क्स तमने चार मिनिट में मळी जशे जो ध्यान आपशो तो। अने आ एक सम हूँ शीखवाड़ू छूँ, नेक्स्ट सम तमारे मारथी पहला करवानुं छे अने कमेंट करवानी छे के सर अमारो सम तमारथी पहला थई गयो, पण आ पहला सम में ध्यान आपो थोड़ू। निराली कंपनी लिमिटेड नी नीचे आपेल विगतोना आधारे रोकाणनी प्रवृत्तिनो रोकड प्रवाह शोधो। रोकाणनी प्रवृत्तिनो रोकड प्रवाह शोधवानुं छे, आ क्वेश्चन छे। अहीं आपणे एक खातो बनाववो पड़शे अने फॉर्म आ छे, एकदम सिंपल फॉर्म। रोकाण प्रवृत्ति माथी रोकड़ प्रवाह दर्शावतु पत्रक, विगत अने रकम, बस बेज खान। क्वेश्चन रीड करिए। सौथी पहला कई कई डेटा अपनी पास है, यंत्रनी शरूनी बाकी, यंत्रनी आखरनी बाकी, वर्ष दरमियान वेचेल यंत्रनी चोपड़े किंमत, यंत्र पर गणेल घसारो अने यंत्रनी वेचाण किंमत। बधुं ज तमे जोई शको छो यंत्र रिलेटेड छे, एटले आपणे यंत्र खातुं तो बनाववुं पड़शे। रोकाणनी प्रवृत्ति में तमने खबर छे कई एंट्रीओ आवे, क्या व्यवहारों आवे, क्या आवे, मिलकतनी खरीदी अने वेचाण। तो यंत्र अपनी मिलकत छे तो एना ऊपर आपणे बधी कैलक्युलेशन करशुं। सो फर्स्ट ऑफ ऑल वी विल प्रिपेर मशीनरी अकाउंट। ओके, जे डेटा आपेली छे एना ऊपरथी आ खातुं बनावशुं, एकदम ईजी छे, सीम्पल छे। यंत्र अपनी मिलकत छे अने मिलकत खातानी कई बाकी होय, उधार बाकी हो, मिलकतो बधी उधार हो, यू ऑलरेडी नो। शरूनी बाकी 4,50,000, तो शरूनी बाकी आपणे उधार साइड लखशू। बाकी आगळ लाव्या, तमने खबर छे शरूनी बाकी एटले बाकी आगळ लाव्या, यंत्र मिलकत होवाथी उधार साइड लख्युं आपणे 4,50,000। त्यारबाद यंत्रनी आखरनी बाकी 4,00,000, शरूनी बाकी उधार हो तो आखरनी बाकी विरुद्ध साइड लखवानी, जमा साइड 4,00,000। आखरनी बाकी ने शूँ कहेवाय, बाकी आगळ लई गया। शरूनी बाकी एकदम स्टार्टिंग में लखवानी, आखरनी बाकी थोड़ू नीचे लखवानू, टोटल करीए एनाथी ऊपर रुपया 4,00,000। त्यारबाद जो आपणी पासे शूँ छे, वर्ष दरमियान वेचेल यंत्रनी चोपड़े किंमत 25,000 छे, यंत्रनो घसारो छे अने यंत्रनी वेचाण किंमत छे। पहला घसारानी एंट्री करीए रुपया 50,000, घसाराना लीधे यंत्रनी किंमतमां घटाड़ो थाय एटले शरूनी बाकी ज्यां होय एनाथी विरुद्ध साइड एंट्री थाय, शरूनी बाकी उधार छे एटले घसारो जमा साइड लखाशे। घसारा खाते रुपया 50,000। ओके, टोटल 5 वस्तु छे, एमांथी 3 वस्तुनी एंट्री थई गई। हवे 2 वस्तु, एक छे वर्ष दरमियान वेचेल यंत्रनी चोपड़े किंमत 25,000, एटले के 25,000 किंमतनुं यंत्र आपणे वेचीए छीए, केटलामां, 15,000 वेचीए छीए। 25,000 चोपड़े किंमतनुं यंत्र 15,000 वेचीए छीए, तो यंत्र वेचीए तो रुपया आपणी पासे आवे, तमने खबर छे। पण 25,000 यंत्र 15,000 वेचीए तो शू थाय, नुकसान पण थाय छे ने 10,000, तो नुकसान 10,000 एंट्री करशूँ अने 15,000 रुपया अपनी पास आवशे एनी एंट्री करशूँ, आ चोपड़े किंमतनी एंट्री नहीं थाय। आ खास याद राखजो,
જેટલા રૂપિયા મળ્યા વેચાણ કિંમતના એની એન્ટ્રી કરવાની અને એનાથી નફો કે નુકસાન થયો એની એન્ટ્રી કરવાની. ચોપડે કિંમતથી આપણને ખબર પડે છે કેટલું નફો થાય છે, કેટલું નુકસાન થાય છે. ક્લિયર? ચલો, વેચીએ 15,000માં યંત્ર. આપણે યંત્ર વેચીએ, શરૂની બાકી આ સાઈડ હોય, યંત્ર આવે તો ઉધાર સાઈડ લખવાનું, જતું હોય તો જમા સાઈડ લખવાનું. યંત્ર વેચીએ તો આપણી પાસે રોકડ આવે 15,000 રૂપિયા, અને એનાથી આપણને નુકસાન થાય છે 10,000. નુકસાન આ સાઈડ લખાય, યંત્ર વેચાણના નુકસાન ખાતે. જો નફો થતું હોય તો આ સાઈડ લખવાનું. હવે ઘણાને કન્ફ્યુઝન થશે કે સર, નુકસાન તો ઉધાર હોય તો ઉધાર સાઈડ કેમ ન લખ્યું, તમે જમા સાઈડ કેમ લખ્યું? આ નિયમ વિરુદ્ધ થાય છે કામ, અને અમને કન્ફ્યુઝન બહુ થાય છે. પણ જુઓ, નુકસાન હંમેશા ઉધાર હોય, 100% તમારી સાચી વાત છે. પણ આ જે ઉધાર જમાના નિયમો છે ને, એ આમ નોંધ લખવામાં કામ આવે. અહીં આપણે આમ નોંધ નથી લખતા, અહીં આપણે ખતવણી કરીએ છીએ. એકચ્યુઅલી ઉધાર જ થાય. જુઓ, રોકડ ખાતે ઉધાર 25,000નો યંત્ર 15,000માં વેચો, એની એન્ટ્રી તમને લખાવું, આમ નોંધ લખાવું. યંત્ર વેચાણના નુકસાન ખાતે ઉધાર. તમારા બધા ડાઉટ્સ ક્લિયર થવા જોઈએ. અને એનાથી યંત્ર જાય છે તે યંત્ર ખાતે જમા. હવે આની ખતવણી કરીએ યંત્ર ખાતામાં, તો યંત્ર ખાતામાં શું આવે? યંત્ર ખાતું જમા છે, એટલે એની અંદર ઉધારવાળા બધા આવશે. તો હવે રોકડ અને આ નુકસાન એ બંને ઉધાર છે, તો એ કઈ સાઈડ લખીએ? ખતવણીમાં વિરુદ્ધ સાઈડ લખીએ. તો જુઓ, રોકડ ખાતે અને નુકસાન ખાતે. ક્લિયર થયું? ઉધાર જમાના નિયમો પરફેક્ટ રીતે આમ નોંધમાં ફોલો થાય, પણ આમ નોંધ ઉપરથી જ્યારે ખતવણી કરીએ ત્યારે બધું ઊંધું થાય છે. 11મામાં તમે એકદમ સારી રીતે ભણ્યા છો, આમ નોંધનો ચેપ્ટર ભણ્યા, ખતવણીનો ચેપ્ટર ભણ્યા. હવે ખ્યાલ છે, ભૂલાઈ જાય ઘણી વખત આવું થતું હોય, પણ હવે ન ભૂલાવવું જોઈએ. તો કન્સેપ્ટ ક્લિયર કરી લો, કોન્ફિડન્સ વધારી લો. બસ બધું થઈ ગયું, એન્ટ્રી પૂરી થઈ ગઈ, અકાઉન્ટ કરી નાખીએ, ક્લોઝ. કઈ સાઈડ વધારે છે કયો, મને કઈ સાઈડ વધુ છે? જમા સાઈડ વધુ છે. 4,25,000 ને 4,75,000 ટોટલ બંને સાઈડ લખશું. એમાંથી આ 4,50,000 બાદ કરીએ, એટલે 25,000 રૂપિયા ડિફરન્સ આવ્યો, બેલેન્સિંગ ફિગર આવ્યો. અને આ 25,000 શું ગણાશે? રોકડ ખાતે. જે ફરક આવે એ રોકડ ખાતે લખવાનું. ઉધાર સાઈડ રોકડ ખાતે લખ્યું, એનો મતલબ 25,000નો યંત્ર આપણે ખરીદ્યો હશે આખા વર્ષ દરમિયાન. ઉધાર સાઈડ રોકડ ખાતે લખીએ એટલે એ યંત્રની ખરીદી છે. જમા સાઈડ રોકડ ખાતે લખીએ એનો મતલબ મિલકતનું વેચાણ છે. કોઈ પણ મિલકત હોય, યંત્ર હોય, ફર્નિચર હોય, સમજ્યા? જે સાઈડ ડિફરન્સ આવે એ પરથી તમારે નક્કી કરવાનું અને એ પ્રમાણે ખરીદી કે વેચાણ લખવાનું. બસ હવે રોકડ પ્રવાહનું પત્રક બનાવી. રોકડ પ્રવાહના પત્રકમાં તમને ખબર છે શેની એન્ટ્રી થશે? જેટલા રૂપિયા રોકડમાં આવ્યા અને રોકડ જાય છે, માત્ર એની જ એન્ટ્રી થાય. તો જ્યાં તમને રોકડ ખાતું દેખાય છે એની જ એન્ટ્રી કરશું. એક અહીં દેખાય છે રોકડ ખાતે, એક અહીં દેખાય છે. બસ બે જ લાઈન લખવાની છે, બીજું કંઈ નથી કરવાનું. ઓકે, તો યંત્રની ખરીદી 25,000ની અને યંત્રનું વેચાણ 15,000નું, આ બે જ વસ્તુ આપણે અહીં રોકડ પ્રવાહ પત્રકમાં લખશું. યંત્રની ખરીદી, ખરીદી કરવાથી રૂપિયા જાય એટલે બ્રેકેટમાં લખશું, કૌંસમાં લખશું. રૂપિયા જ્યારે જતા હોય ત્યારે કૌંસમાં લખાય, આવતા હોય ત્યારે સિમ્પલ રીતે લખાય. અને યંત્રનું વેચાણ 15,000, વેચીએ તો રૂપિયા આવે એટલે નોર્મલ લખશું. બસ કરી નાખો ક્લોઝ. અહીં લખવાનું, રોકાણ પ્રવૃત્તિથી ઉદ્ભવતો આવક રોકડ પ્રવાહ કે જાવક રોકડ પ્રવાહ. જુઓ નેટ ઇફેક્ટ શું આવે છે, 15,000 રૂપિયા રોકડા આવ્યા અને 25,000 રૂપિયા રોકડ જાય છે, એનો મતલબ
10,000 रुपया अपना वधु जाए छे आव्या एना करता, तो 10,000 कौंस में अने आने कहेवाय जावक रोकड प्रवाह। जो कौंस में हो तो जावक अने कौंस में न हो तो रुपया आवे छे एटले आवक रोकड प्रवाह। बस सम ओवर। चार मार्क तमने मळ्या, घणी बधी वखत बोर्डनी एक्जाम में पूछायेलो सम, अने हवे नेक्स्ट एक्जाम्पल तमारे करवानुं छे। आ एक्जाम्पल समझाई गयुं के नहीं मने कमेंट करजो, अने त्यारबाद आ सम तमारे करवानुं छे। सम आपणे रीड करी लईए पछी तमारे वीडियो पॉज करवानुं छे, सम सॉल्व थई जाय एटले कमेंट करवानी छे। मानसी कंपनी लिमिटेडनी नीचे आपेल विगतोना आधारे कामगीरी नफाने असर करता व्यवहारो अने रोकाण प्रवृत्तिमांथी उद्भवता रोकड प्रवाह शोधो अने समझाओ। आपणे रोकड प्रवृत्तिमांथी उद्भवतुं रोकड प्रवाह शोधवानुं छे। ओके, डेटा जोईए कई कई आपणी पासे छे। फर्निचरनी शरूनी बाकी, फर्निचरनी आखरनी बाकी, फर्निचर पर घसारो, फर्निचरनुं वेचाण અને ફર્નિચર વેચેલ ફર્નિચરની ચોપડે કિંમત, બધી જ ડેટા ફર્નિચર રિલેટેડ છે। એનો મતલબ શું થાય છે? કયો ખાતો બનાવવો પડશે? ફર્નિચરનું ખાતું, જેમ યંત્ર ખાતું બનાવ્યું એવી રીતે ફર્નિચરનું ખાતું, અને પછી રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક થશે। પ્લીઝ ટ્રાય કરો, કમેન્ટ કરો મને કે સર અમારો આખો સમ થઈ ગયો અને કરેક્ટ પડ્યો અને ચાર માર્ક અમને મળ્યા, હું લાઈક આપીશ। ઓકે, મારે ચેક કરવું છે કેટલા સ્ટુડન્ટ્સ આ સમ જાતે સોલ્વ કરી આપે છે, પ્લીઝ ટ્રાય કરો। ચલો, ફર્નિચર આપણી મિલકત છે એટલે ઉધાર બાકી હોય, શરૂની બાકી 12,00,000 રૂપિયા ઉધાર સાઈડ લખશું, બાકી આગળ લાવ્યા રૂપિયા 12,00,000। એવી જ રીતે આખરની બાકી 18,00,000 આપણે જમા સાઈડ લખશું, બાકી આગળ લઈ ગયા। હવે આ સમ ફટાફટ કરવું છે, આપણે બને એટલી સ્પીડમાં કરવું છે। ફર્નિચરનો ઘસારો 2,00,000 કઈ સાઈડ આવે? જમા સાઈડ આવે। સર, ઘસારો તો ખર્ચ છે, ઉધાર હોય 100% ઉધાર હોય, પણ આમ નોંધમાં ઉધારો, ઘસારા ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે જમા। ખતમણી કરીએ ફર્નિચર ખાતામાં તો જે ઉધાર હોય એ જમા થાય, ઘસારો ઉધાર છે એટલે જમા સાઈડ। કેટલું ઇઝી છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે। હા, આ 3 થઈ ગયું। ફર્નિચરનું વેચાણ 4,00,000, 4,00,000 રૂપિયામાં ફર્નિચર વેચ્યું છે, પણ જે ફર્નિચર વેચ્યું એની કિંમત કેટલી હતી? ચોપડે કિંમત 3,20,000ની ચોપડે કિંમત હતી। 3,20,000વાળો ફર્નિચર વી આર સેલિંગ ઇન રૂપીઝ 4,00,000, સો વી આર મેકિંગ પ્રોફિટ, પ્રોફિટ ઓફ હાઉ મચ? 80,000 રૂપીઝ। બોલો શું કરશું? વેચીએ છીએ તો અહીં લખાશે રોકડ ખાતે, વેચીએ તો રૂપિયા આવે કૌંસમાં વેચાણ 4,00,000 રૂપિયા, અને અગાઉના સમમાં નુકસાન થયું હતું એટલે આપણે અહીં લખ્યું હતું, અહીં નફો થાય છે તો અહીં લખશું ફર્નિચર વેચાણથી થયેલ નફો, ફર્નિચર વેચાણનો નફો 80,000। ચોપડે કિંમતની એન્ટ્રી ન થાય, બરોબર? અગાઉના સમમાં પણ આપણે સમજ્યા હતા ચોપડે કિંમતની એન્ટ્રી ન થાય, જેટલા રૂપિયામાં વેચ્યું હોય એની એન્ટ્રી થાય, અને ચોપડે કિંમતને વેચાણ કિંમતની સરખામણી કરીને નફો કે નુકસાન શોધવાનું અને એ નફા કે નુકસાનની એન્ટ્રી કરવાની। બસ કરી નાખો ક્લોઝ। વિચ સાઈડ ઇઝ ગ્રેટર, ડેબિટ ઓર ક્રેડિટ? કમોન ટેલ મી, ક્રેડિટ સાઈડ ઇઝ ગ્રેટર, 8,00,000 પ્લસ 2,00,000, 20+4, 24,00,000। સબટ્રેક્ટ ધીસ 12,80,000 ફ્રોમ 24,00,000, કેટલા બચશે બોલો? 11,20,000। ઇટ મીન્સ આ જે ડિફરન્સ છે એ શું છે? આપણે નવો ફર્નિચર ખરીદ્યો હશે એટલે રોકડ ખાતે, આ સાઈડ ઓછા હોત તો અહીં ફર્નિચર વેચ્યું હશે, આ સાઈડ છે તો ખરીદ્યું છે, રોકડ ફર્નિચર નહીં પણ ખરીદી। બસ હવે રોકડ પ્રવાહનું પત્રક બનાવીએ, જેમાં તમને ખબર છે રોકડની આવક અને જાવકની એન્ટ્રી થાય, તો આ ફર્નિચર ખરીદ્યું એનાથી રૂપિયા ગયા,
અને ફર્નિચર વેચ્યું એનાથી રૂપિયા આવ્યા, આ બે જ વ્યવહારની નોંધ થશે. રોકાણ પ્રવૃત્તિમાંથી રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક ફર્નિચરની ખરીદી, પહેલાં ખરીદી લખો વેચાણ લખો એનાથી કંઈ ફરક નહીં પડે. 11,20,000 નોર્મલ લખશું કે કૌંસમાં લખશું? કૌંસમાં લખશું ને, જાય છે રૂપિયા. અને ફર્નિચરનું વેચાણ કેટલું છે? 4,00,000 એ નોર્મલ લખશું, કૌંસ નહીં કરી. બસ નેટ ઇફેક્ટ શું આવી કયો મને? રૂપિયા આવ્યા કે રૂપિયા ગયા? 4,00,000 આવ્યા અને 11,20,000 ગયા, એટલે જાવક થાય છે કેટલા રૂપિયાની? 7,20,000ની કૌંસમાં. અને અહીં આપણે લખશું રોકાણ પ્રવૃત્તિનો જાવક રોકડ પ્રવાહ. રોકાણ પ્રવૃત્તિનો જાવક રોકડ પ્રવાહ લખો, રોકાણ પ્રવૃત્તિથી ઉદ્ભવતો જાવક રોકડ પ્રવાહ લખો, બધું એક જ છે. ચલો હવે મને કહો કેટલા જણાનો સમ સાચો પડ્યો અને કેટલા જણાએ જાતે ટ્રાય કરી. જોઈને તો બધાને આવડે છે, બધું આવડે છે, પણ ક્યાંય આશરો રાખ્યા વગર જ્યારે પોતે સમ કરીએ અને જો થઈ જાય એ મહત્વનું છે. પ્લીઝ કમેન્ટ કરજો, હું લાઈક કરીશ, પોસિબલ હશે તો રિપ્લાય પણ આપીશ. અને હવે લાસ્ટ સમ, સમ નંબર એક્ઝામ્પલ નંબર 13, અને આ થોડો મોટો સમ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જો ટ્રાય કરશો તો થઈ જશે. મને તમારા ઉપર વિશ્વાસ છે, તમને પોતાના ઉપર વિશ્વાસ છે કે નહીં એ હમણાં જોવાનું છે. ઓકે, તો સમ હું રીડ કરું ત્યાં સુધી જોડાયેલા રહ્યો, પછી પ્લીઝ પોતે ગણજો. બ્રિજમોહન લિમિટેડની નીચે આપેલ વિગતોના આધારે રોકાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહ દર્શાવો. 2 વર્ષની વિગત આપેલી છે આપણી પાસે. 12% એક્સ કંપનીના ડિબેન્ચરમાં રોકાણ, રોકાણ આપણી મિલકત છે. યંત્ર, જમીન, મકાન, ફર્નિચર, પેટન્ટ, પાઘડી, બધી જ મિલકતોની વાત થાય છે અને વધારાની માહિતી પણ છે. યંત્ર પર 20% લેખે ઘસારાની જોગવાઈ કરો, તો યંત્રની બાજુમાં આપણે લખશું 2. ફર્નિચર પર 10% ઘસારો ગણો, ફર્નિચરની બાજુ, સોરી, યંત્ર ઉપર 1, ફર્નિચર ઉપર 2. વર્ષની શરૂઆતના રોકાણમાંથી 40% રોકાણો 3,00,000માં વેચ્યા, રોકાણોની બાજુમાં 3. અને રોકાણો પર વ્યાજ મળ્યું રૂપિયા 60,000. વ્યાજ મળ્યું, રોકાણની પ્રવૃત્તિ છે એટલે એન્ટ્રી થશે આવક તરીકે. ઓકે, શું કરશું તમે કહો? 2 વર્ષની ડિટેલ આપેલી છે, અલગ અલગ છે બધા ફિગર્સ, તો આપણે રોકાણ ખાતું બનાવવું પડશે, યંત્ર ખાતું પણ બનાવવું પડશે કારણ કે શરૂની બાકી ને આખરની બાકી અલગ છે. જમીન મકાન ખાતું બનાવશું, કોઈ હવાલો નથી અને કિંમત પણ 6,00,000ની 6,00,000 જ છે, કોઈ ચેન્જ નથી, તો આ જમીન મકાન ખાતું બનાવવાની કોઈ જરૂર નથી. ફર્નિચર ખાતું શરૂઆતમાં 80 હતું, પછી 1,00,000 થઈ ગયું અને હવાલો પણ છે, ઘસારાની ગણતરી કરવાની છે તો ફર્નિચર ખાતું પણ બનાવશો. પેટન્ટ અને પાઘડીના ખાતામાં ફેરફાર થાય છે પણ કંઈ અહીં કહ્યું નથી, તો એ બંનેની જરૂર નથી. ઓકે, ચાલી જશે, એમ જ સમજાવી દઈશ તમને હું. તો આ 3 ખાતા બનાવો, યંત્ર, ફર્નિચર, રોકાણો અને અહીં રોકાણ પ્રવાહનું રોકડ પ્રવાહ દર્શાવતું પત્રક. 4 ફોર્મ બનાવી લો અને ટ્રાય કરો, જેટલું થાય એટલું પોતાની રીતે સોલ્વ કરવાની, અને તમને નવાઈ લાગશે કે આખો સમ તમારાથી થઈ જશે. અને પછી જે મજા આવશે ને એ બહુ અદ્ભુત હશે. જો ખરેખર એ મજા માણવી હોય તો ટ્રાય કરી જુઓ. ચલો હું તો કરું છું મારી રીતે જ, જોઈએ તમે કરો છો કે નહીં. યંત્રની શરૂની બાકી 2,00,000 હતી, આખરની બાકી 4,00,000 છે. પહેલાં યંત્ર ખાતું બનાવીએ. યંત્ર મિલકત છે એટલે ઉધાર બાકી હોય, બાકી આગળ લાવ્યા રૂપિયા 2,00,000, અને આખરની બાકી જમા સાઈડ લખાય, બાકી આગળ લઈ ગયા રૂપિયા 4,00,000. એના ઉપર હવાલો પણ છે. પહેલો હવાલો 20% ઘસારા ગણવાનું છે. શેના ઉપર ગણશું, શરૂની બાકી પર કે આખરની બાકી પર? ઘસારો હંમેશા શરૂની બાકી પર ગણાય, તો 2,00,000ના 20%
40,000 रुपया घसारो हमेशा किंमत घटे એટલે વિરુદ્ધ સાઇડ લખાય શરૂની બાકી હોય એના કરતા 2,00,000 ના 20% 40,000 બસ પૂરું થઈ ગયું યંત્ર ઉપર હવે કંઈ નથી કરી નાખો ક્લોઝ 4,40,000 એમાંથી 2,00,000 ગયા એટલે 2,40,000 નો બેલેન્સિંગ ફિગર આવ્યો ડિફરન્સ આવ્યો એ શું લખશું રોકડ ખાતે અને ઉધાર સાઈડ લખીએ એનો મતલબ ખરીદી થઈ ને જો શરૂની બાકી ઉધાર સાઈડ હોય અને પાછું ઉધાર સાઈડ લખીએ એનો મતલબ યંત્રમાં વધારો થયો છે ખરીદી કરી છે ચલો યંત્ર ખાતું બની ગયું હવે ફર્નિચર ખાતું આવી જ રીતે ફર્નિચરની શરૂની બાકી છે 80,000 આખરની બાકી છે 1,00,000 બાકી આગળ લાવ્યા 80,000 બાકી આગળ લઈ ગયા 1,00,000 ડેપ્રિસિએશન કેટલો છે બીજો હવાલો 10% ઘસારાની જોગવાઈ કરવાની છે શરૂની બાકી ઉપર 80,000ના 10% 8,000 બસ કરી નાખો બંધ જમા સાઈડ વધુ છે 1,08,000 બંને સાઈડ લખશું એમાંથી ડેબિટ સાઈડ માઇનસ કરો એટલે 28,000 જે ફરક આવ્યો એ આપણે રોકડ ખાતે કૌંસમાં ખરીદી કેટલું નોર્મલ સમ છે એવી જ રીતે રોકાણો રોકાણો પણ આપણી મિલકત છે રોકાણોની શરૂની બાકી 4,00,000 આખરની બાકી 6,00,000 બાકી આગળ લાવ્યા 4,00,000 બાકી આગળ લઈ ગયા 6,00,000 એના ઉપર હવાલો છે કયો હવાલો છે જોઈએ ત્રીજો હવાલો વર્ષની શરૂઆતના રોકાણમાંથી 40% રોકાણો 3,00,000માં વેચ્યા શરૂઆતના રોકાણ કેટલા હતા 4,00,000 4,00,000ના 40% 4×16 1,60,000 1,60,000ના રોકાણ આપણે 3,00,000માં વેચીએ છીએ 1,60,000ની ચોપડે કિંમતના રોકાણો 3,00,000માં વેચીએ છીએ શું કરશું એન્ટ્રી નફો થાય છે કેટલો 1,40,000નો નફો થાય છે એન્ટ્રી કઈ ક્યાં રૂપિયાની કરશું એક વેચાણ કિંમતની કરશું અને નફાની કરશું ચોપડે કિંમત જે 40% છે 4,00,000ના 40% 1,60,000 એની ચોપડે કિંમતની એન્ટ્રી નહીં થાય 3,00,000 રૂપિયામાં વેચ્યા એની એન્ટ્રી અને 1,40,000નો નફો થયો એની એન્ટ્રી વેચીએ એટલે રૂપિયા આવે રોકડ ખાતે કૌંસમાં વેચાણ 3,00,000 રૂપિયામાં વેચીએ છીએ આપણે અને એની ચોપડે કિંમત હતી 1,60,000ની એનો મતલબ 1,40,000 નફો થયો નફો આ સાઈડ લખાય યંત્ર વેચાણનો નફો સોરી રોકાણો વેચાણનો નફો રૂપિયા 1,40,000 ઇઝી છે બસ બધું થઈ ગયું કરો ક્લોઝ વિચ સાઈડ ઇઝ ગ્રેટર ક્રેડિટ સાઈડ ઇઝ ગ્રેટર એન્ડ ટોટલ ઓફ ક્રેડિટ સાઈડ ઇઝ રૂપીઝ 9,00,000 સો વી વિલ રાઇટ ઇટ ઓન બોથ સાઈડ્સ ફ્રોમ 9,00,000 વી વિલ ડિડક્ટ 4,00,000 એન્ડ 1,40,000 5,40,000 સો વી વિલ ગેટ 3,60,000 વિચ ઇઝ કેશ પરચેઝ ઓફ ઇન્વેસ્ટમેન્ટ રોકડ ખાતે કૌંસમાં ખરીદી ખબર પડી ને બધું બસ હવે રોકડ પ્રવાહનું પત્રક બનાવી નાખીએ કઈ એન્ટ્રી કરશું માત્ર રોકડની આવક અને જાવકની તો રોકડ ખાતું ક્યાં ક્યાં છે જોઈ લઈએ એક અહીં છે 2,40,000 યંત્રની ખરીદી ફર્નિચરની ખરીદી 28,000 રોકાણોની ખરીદી આ રોકાણોનું વેચાણ અને એના સિવાય સમમાં કંઈ હોય તો જોઈ લઈએ સ્ટાર્ટિંગમાં સમ વાંચ્યો હતો એટલે આપણને ખબર છે રોકાણો પર 60,000 વ્યાજ મળ્યું તો એની પણ એન્ટ્રી થશે 5 વસ્તુની એન્ટ્રી થશે
સ્ટાર્ટિંગ થી જોતા જઈએ, યંત્રની ખરીદી 2,40,000, ખરીદી કરવાથી રૂપિયા જાય એટલે કૌંસમાં. જુઓ બધું આવડતું હશે પણ ઉતાવળમાં કંઈ કૌંસ નહીં કરો ને તો પ્રોબ્લેમ થઈ જશે. તો એલર્ટ રહેજો. પછી ફર્નિચરની ખરીદી 28,000, પછી રોકાણોની ખરીદી 3,60,000, પછી રોકાણોનું વેચાણ 3,00,000, વેચીએ તો રૂપિયા આવે એટલે કૌંસ નહીં કરીએ, અને સ્ટાર્ટિંગમાં રોકાણો પર વ્યાજ મળ્યું 60,000. રોકાણો પર મળેલ વ્યાજ 60,000 મળ્યું છે એટલે પ્લસ તરીકે લખશું. બસ હવે નેટ ઇફેક્ટ શું આવે છે, રૂપિયા આવ્યા કે ગયા? તો જુઓ આવ્યા 3,60,000, આ બંને ભેગા કરીએ અને આ બધા ગયા છે. આ પ્લસ 3,60,000 માઇનસ 3,60,000 કેન્સલ થઈ ગયું. હવે આ બંનેનો પ્લસ કરી નાખીએ, 2,40 ને 2,28 એટલે 2,68,000નો જાવક રોકડ પ્રવાહ થાય છે. રોકાણની પ્રવૃત્તિનો જાવક રોકડ પ્રવાહ. ક્લિયર? આઈ હોપ કે સમજી ગયા હશો બધું. એકદમ સિમ્પલ, 4 માર્ક રોકડા છે આના, અને આ ત્રણે ત્રણ સમ મોસ્ટ આઈએમપી સમ્સ હતા, કારણ કે બોર્ડની એક્ઝામમાં ઘણી વખત પૂછાયા છે અને ટેક્સ્ટબુકના સમ્સ કરતાં આ સમ્સ કરવા વધારે જરૂરી હતા. નેક્સ્ટ વિડીયોમાં આપણે ટેક્સ્ટબુકના સમ્સ પણ કરશું રોકાણની પ્રવૃત્તિના. તો ત્યાં સુધી તમે લોકો મહેનત કરતા રહો, શીખતા રહો. એક્ઝામ બહુ નજીક આવી ગઈ છે તો મહેનત વધારી દો, અને આપણે ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ગુડ બાય.